गुड मॉर्निंग स्टूडेंट्स, हूँ छु पायलबेन याज्ञिक फ्रॉम सारस्वत स्कूल रातावापी। आज आप चैप्टर नंबर 9 पार्ट 4 अभ्यास करीशु। આપણે જે ચેપ્ટર સ્ટાર્ટ કર્યું છે એનું નામ છે સવર્ગ સંયોજનો। એની અંદર મારો જે લાસ્ટ વિડિયો આવ્યો એની અંદર મેં તમને સમઘટકતા કોને કહેવાય તે સમજાવ્યું હતું અને એના આધારિત સમઘટકો કેવી રીતે દોરવાના તે સમજાવ્યું હતું। આજના મારા આ વિડિયોની અંદર પર્ટિક્યુલર એ સમઘટકતાવાળો જે ટૉપિક હતો એને આધારિત તમને જેના પણ સમઘટકો દોરવા કીધા છે એ ક્વેશ્ચન આપણે સોલ્વ કરશું। અને આ ક્વેશ્ચન તમે ત્યારે જ સોલ્વ કરી શકો જ્યારે તમને બધા જ પ્રકારની સમઘટકતા કયા બંધાર કયા સંકીર્ણની અંદર કઈ સમઘટકતા ઉદ્ભવે તે ખ્યાલ હોય તો જ તમને સમઘટકો દોરતા આવડે। તો ચેપ્ટર સ્ટાર્ટ કર્યું મેં ત્યારે મેં તમને શીખવાડ્યું હતું કે આપણે મોટાભાગે ML4 અને ML6 ML5 વાળા પણ જોયા છે પણ પર્ટિક્યુલર સમઘટકતામાં ML4 ML6 હવે એમાં હિટ્રોલેક્ટિક સંકીર્ણ એટલે અલગ અલગ લિગેન્ડ હોય એવા સંયોજનોની અંદર સમઘટકતા જોઈએ। તો ફટાફટ આપણે એકવાર એનું રિવિઝન જોઈ લઈએ। ચલો સમઘટકો દોરીએ તે પહેલાં ફરીથી એકવાર જુઓ। આપણે જે સમઘટકતા જોવાની હતી એમાં પહેલી હતી ભૂમિતિક સમઘટકતા। એમાં મેં તમને શીખવાડ્યું હતું કે હિટ્રોલેક્ટિક સંકીર્ણમાં લિગેન્ડની ભિન્ન ભિન્ન શક્ય ગોઠવણી હોય। એમાં હતું પહેલાં સમચોરસ એટલે કે ML4 સંકીર્ણ અને બીજું હતું ML6। હવે હિડ્રોલેક્ટિક છે એટલે બે અલગ અલગ લિગેન્ડ આવવાના, તો જે પણ સમચોરસ હશે એમાં પ્રકાર હશે MX2L2। હવે A2B2 પણ લખી શકો, X અને L લિગેન્ડ છે તો એમાં બે સમઘટકતા ઉદ્ભવે, સીસ અને ટ્રાન્સ। સીસ એટલે બે સરખા સમઘટકો એક જ તરફ આવે અને જે ટ્રાન્સ છે બે એના જે બે સમઘટકો છે એ ક્રોસમાં આવશે એની અંદર પણ, ત્યારે તમે MX2LL2 હોય એ ટાઈપના સંકીર્ણ પણ જોયા હતા જેમાં LL2 વાળું છે એ દ્વિદંતીય લિગેન્ડ આવે, તો એમાં પણ આપણે સીસ અને ટ્રાન્સ સમઘટકતા જોઈ ગયા હતા। વાત આવે જ્યારે ML6 પ્રકારના સંકીર્ણની, તો એની અંદર બે પ્રકારની સમઘટકતા આપણે જોઈ હતી, MX2L4 અથવા MX4L2 અને MX3Y3। આ થોડું સ્પીડમાં લઉં છું કારણ કે આ રિવિઝન છે। તો એની અંદર આપણે સીસ સમઘટક અને ટ્રાન્સ જોયું હતું, X2L4 ટ્રાન્સ એટલે ચોરસ બોક્સમાં દર્શાવતા હતા અને સીસ એટલે એને આ રીતે, અથવા તમે કોઈ બીજા સ્થાને પણ દર્શાવી શકો પણ એમાં ધ્યાન રાખવાનું કે ચાર એકસાથે આ રીતે ગોઠવાય। અને જ્યારે MX3Y3 હશે ત્યારે બે જ પ્રકારના સમઘટકો હોય, ફેશિયલ અને મેરિડિયોનલ। તો જે રંગ કરીને આપ્યો છે ત્યાં ત્રણ સરખા હોય એ રીતનું તમને શીખવાડ્યું હતું, તો એ હતો ફેશિયલ અને મેરિડિયોનલ સમઘટક। એના પછી જેને આધારિત સૌથી વધારે ક્વેશ્ચન છે એ છે પ્રકાશીય સમઘટકો। એમાં મેં તમને કરાવ્યું હતું કે પ્રકાશીય સમઘટકો RC પ્રતિબિંબ છે, દક્ષિણ ભ્રમણીય એટલે ડાબી બાજુ અને વામ ભ્રમણીય એટલે જમણી બાજુ, અને એમાં ખાસ ધ્યાન રાખજો કે જે દ્વિદંતીય લિગેન્ડનો સમાવેશ કરતી અષ્ટફલકીય સંકીર્ણ છે એમાં જ તમને ડેક્સ્ટ્રો અને લિયો મળશે। એમાં વચ્ચે આપણે અરીસો દોરીને ડેક્સ્ટ્રો લિયો સમઘટક બતાવતા હતા। ચલો તો હવે આપણે એને આધારિત સ્વાધ્યાયના ક્વેશ્ચન સોલ્વ કરીએ। સૌથી પહેલો ક્વેશ્ચન જુઓ જે આધારિત છે એ છે ક્વેશ્ચન નંબર 9.9। એમાં તમને કીધું છે નીચેની સવર્ગ સ્પીસીસમાં ભૌમિતિક સમઘટકો શક્ય છે ક્વેશ્ચન માર્ક, અને એમાં તમને બે સૂત્ર આપ્યા છે Cr C2O4 3- અને CuNO3 3 Cl3। ક્વેશ્ચન પૂછ્યો છે ભૌમિતિક સમઘટક શક્ય છે, તો સૌથી પહેલાં ભૌમિતિક સમઘટકો એટલે 2:2 રેશિયો હતો જ્યારે ML4 સંકીર્ણ હતું અને ML6 હતું ત્યારે 4:2 અથવા 2:4 હતું। બીજું આપણે યાદ રાખતા હતા એના સમઘટકો આવે સીસ અને ટ્રાન્સ, અને 3:3 રેશિયો હોય ત્યારે ફેશિયલ મેરિડિયોનલ હોય। હવે આ બંને જે ઉદાહરણ આપ્યા છે એમાં જે પહેલું ઉદાહરણ છે એમાં ઓક્ઝલેટ C2O4 2- એટલે ઓક્ઝલેટ આવ્યો, C OO- C OO- એટલે આની અંદર દ્વિદંતીય લિગેન્ડ આવ્યો એવું કહેવાય। એના ઉપરથી આપણે એવું કહી શકીએ કે જે દ્વિદંતીય લિગેન્ડ છે એના માટે ભૌમિતિક સમઘટકતા શક્ય નથી, તો પહેલું સૂત્ર જે છે એના ભૌમિતિક સમઘટકો નહીં મળશે। પણ બીજું જે સૂત્ર આવ્યું છે એને ધ્યાનથી જુઓ, મેં તમને અત્યારે જ રિવિઝન કરાવડાવ્યું, એમાં એમ સાથે L3 અને X3 આવ્યું એવું લાગે, 3:3 રેશિયો હોય, તો મેં તમને અત્યારે જ શીખવાડ્યું એ કયા સમઘટકતા બતાવે,
ફેશિયલ અને મેરિડિયોનલ, તો એના જ્યારે સમઘટક બતાવીએ ત્યારે આપણે ફેશિયલની અંદર પર્ટિક્યુલર એ ML6 ટાઈપનું સંકીર્ણ છે એટલે એ અષ્ટફલકીય રચના બતાવશે. તો 3X જે છે એને જ્યારે આ રીતે બતાવીએ તો આ જે પાર્ટ છે એને ફેશિયલ કહેતા હતા, એની સામે જ્યારે 3L લઈ લો તો એને આ રીતે બતાવીએ તો એ ફેશિયલ સમઘટક હતો. અને એના જ મેરિડિયોનલ સમઘટકતાની અંદર શું ધ્યાન રાખતા હતા, આ જે 3 જગ્યા છે ત્યાં તમે 3X લઈ લો અને એ જે પાર્ટ હશે એ એનો મેરિડિયોનલ પાર્ટ કહેવાય. તો એક્સ અને એલ જે છે તમે ગમે તે લઈ શકો, પહેલું જે બંધારણ છે એમાં મેં NH3 છે એને એક્સવાળો જે પાર્ટ કીધો હતો ત્યાં બતાવ્યું દેખાય છે, અને બીજા બંધારણમાં એને જ મેં જે બ્લેક કલરથી કર્યું હતું એ રીતે દર્શાવ્યું. તો એનો ફેશિયલ અને મેરિડિયોનલ સમઘટક આ રીતે બનશે. ઓલરેડી તમને બંધારણ દોરીને સમજાવ્યું છે, તો 3CLને આ રીતે બતાવું તો એ ફેશિયલ સમઘટક થાય, અને 3NH3 છે અને એની સાથેના 3CLને આ રીતે દર્શાવીશ તો એનો કયો સમઘટક કહેવાશે, મેરિડિયોનલ. ચલો એના પછીનો ક્વેશ્ચન જુઓ, અને એ છે ક્વેશ્ચન નંબર 9.10. એમાં તમને કીધું છે કે નીચેના પ્રકાશીય સમઘટકોના બંધારણ દોરો. ચલો ફરીથી આવ્યું પ્રકાશીય સમઘટકો, એટલે વસ્તુ પ્રતિબિંબ સાથે સંકળાયેલા હોય, દક્ષિણ ભ્રમણીય, ડેક્સ્ટ્રો, વામ ભ્રમણીય, લિયો, એની અંદર આપણે ધાતુ છે એને મિડલમાં બતાવતા હતા અને ત્યાં યાદ રાખતા હતા દ્વિદંતીય જે સંકીર્ણ છે એની અંદર દ્વિદંતીય લિગેન્ડ હોય મોટાભાગે પ્રકાશીય સમઘટકતા દર્શાવે છે. આખી સમઘટકતા મેં તમને ડિટેલમાં સમજાવી હતી. તમને જે ઉદાહરણ આપ્યું છે એ Cr C2O4 3 છે. ઉપર વીજભાર આવે ત્યારે આપણે એની સાથે એને દર્શાવીએ છીએ. તો સૌથી પહેલાં સમઘટકો બતાવીએ તો મિડલની અંદર આપણે અરીસો બતાવીએ છીએ, ત્યારબાદ આવે છે જે ધાતુ બતાવવાની હોય તો અહીંયા છે ક્રોમિયમ ધાતુ, એના બે સમઘટકો બતાવવાના અને એની રચના જે છે એના આધારે તમે અહીંયા ગાડી OX બતાવી શકો, તમે એનું સૂત્ર પણ લખી શકો. તો બીજા બંધારણની અંદર જ્યારે OX બતાવશો તો એ જમણી બાજુ OX આ રીતે આવવાનું, વસ્તુ પ્રતિબિંબ સાથે સંકળાયેલા છે એટલે તમને શીખવાડ્યું હતું બીજી કઈ જગ્યા પસંદ કરવાની, આ જગ્યા આવશે OX અને OX 3 છે એટલે ત્રીજો OX જે છે અહીંયા આવવાનો, અને એનો જ સમઘટક બતાવવા માટે શું કીધેલું તમને, જે જગ્યા ખાલી પડે ત્યાં ગાડી બીજો બતાવવાનો આવશે, એટલે આની અંદર જ્યારે તમે એનો લિયો સમઘટક દોરશો તો એ આ પ્લેસ હશે ત્યાં ઓક્ઝલેટ આવશે, અને બીજું આ જે પ્લેસ છે ત્યાં OX બતાવી શકો. અને આ જે રચના હોવાની એ તમારી આ રીતનું બંધારણ પૂર્ણ કરો અથવા તેને એમ જ લખી રાખો તો પણ ચાલે. એ જ તમને ફર્સ્ટ બંધારણ દોરીને આપ્યું છે, એમાં આપ્યું છે જુઓ ક્રોમિયમ સાથેના જે 3 ઓક્ઝલેટ છે ડેક્સ્ટ્રો અને લિયો 3 સમઘટક બતાવે, ડાબી બાજુ અને જમણી બાજુ જે વસ્તુ છે એકબીજાના પ્રતિબિંબ હોય એવું લાગે છે. તો આ જે છે એ ડેક્સ્ટ્રો સમઘટક છે અને આ જ એનો લિયો સમઘટક છે. એના પછી જુઓ બીજું સૂત્ર, એમાં તમને કીધું છે PtCl2En2+ આ વીજભાર ઉપર -3 જો તમે ના બતાવ્યો હોય તો તમારા માર્ક્સ કટ કરે, આ સૂત્રની અંદર રહી ગયું છે તો તમે જ્યારે દોરો ત્યારે બતાવી દેજો. એના પછી જે બીજું ઉદાહરણ છે એના સમઘટકો જુઓ, તો આપણને જે ઉદાહરણ આપ્યું છે એ છે PtCl2En2+. હવે આમાં ફિક્સ નથી કે મેં EN બાજુમાં બતાવ્યું તો તમે પણ બાજુમાં જ બતાવવું પડે, કયા લિગેન્ડને તમે કઈ બાજુ બતાવો છો એ તમારા પર ડિપેન્ડ છે, પણ ધ્યાન રાખવાનું કે વસ્તુ પ્રતિબિંબ હોય એ રીતનું લાગવું જોઈએ. તો આ જે છે EN એને આપણે દક્ષિણ ભ્રમણીયમાં EN આ રીતે બતાવી દીધું, એની સાથેના જે 2 CL છે વસ્તુ પ્રતિબિંબ સાથે સંકળાયેલા એટલે 2 CLને મેં અહીંયા બતાવી દીધા, અને ટોટલ 2 EN છે એટલે 1 EN અહીંયા બતાવી દીધો. તો એનું જ્યારે લિયો સમઘટક બતાવીશ તો લિયો સમઘટકની અંદર આ જે EN છે એ તમારો જમણી બાજુ બતાવવો પડશે, આ 2 પ્લેસમાં જે જગ્યા ખાલી પડે ત્યાં 2 CL આવે એવું શીખવાડ્યું હતું, અને અહીંયા જે જગ્યા ખાલી પડે એ આ તરફની છે તો એ જ સમઘટકો તમને અહીંયા બતાવ્યા છે. જુઓ પ્લેટિનમ સાથેનો 1 EN ડાબી બાજુ છે, તો બીજા જ લેયોની અંદર એ EN જમણી બાજુ બતાવ્યું, એની જ અંદરનો જે બીજો EN છે એને મેં અહીંયા બતાવી દીધો, તો વસ્તુ પ્રતિબિંબ છે એટલે એનો બીજો EN અહીંયા આવશે, અને 2 CL જે છે ડેક્સ્ટ્રોમાં અહીંયા બતાવ્યા તો આ જે પ્લેસ છે ત્યાં જગ્યા ખાલી પડી દેખાય તો ત્યાં આપણે 2 CL બતાવીએ છીએ. તમે જોઈ શકો છો કે આ બંને વસ્તુ પ્રતિબિંબ સાથે સંકળાયેલા એવું હોય છે, માટે આપણે એના એકબીજાના પ્રકાશીય સમઘટકો કહી શકીએ.
ચલો આજ સવાલની અંદર તમને જે ત્રીજું સૂત્ર આપ્યું છે તે જુઓ. એ છે CrNH3 2 CL2 EN હોલ પ્લસ છે. હવે આ એવા પ્રકારનું ઉદાહરણ આવ્યું કે જેમાં દ્વિદંતીય લિગેન્ડ EN જે છે એની સંખ્યા 1 છે, બાકીના જે CL છે એની સંખ્યા 2 છે, અને NH3 છે એની સંખ્યા ટોટલ 2 આવી. એટલે કે તમારા જ્યારે એના પણ પ્રકાશીય સમઘટકો બતાવશો તો સૌથી પહેલાં આપણે મિડલમાં અરીસો તો બતાવી દઈએ, એની અંદર જે ધાતુ છે એ આપણે મિડલમાં બતાવી દીધી ક્રોમિયમ. હવે સંકીર્ણની અંદર તમારે પ્રકાશીય સમઘટક બતાવવાના, ENની સંખ્યા 1 છે, વસ્તુ પ્રતિબિંબ સાથે સંકળાયેલા છે એવું બતાવવાનું. એટલે પહેલાં બંધારણમાં EN જમણી બાજુ બતાવ્યું, એનો મતલબ એમ કે એના વસ્તુ પ્રતિબિંબમાં એનું સ્થાન EN આ તરફ આવશે. બાકીના 2 NH3 છે એ આપણે ડાબી બાજુ બતાવી દીધા છે ડેક્સ્ટ્રોની અંદર, એનું બંધારણ આ ટાઈપનું આવશે. તો પછીનો જે લિયો છે એની અંદર 2 NH3 જે હોવાના એ તમારા આ રીતે ગોઠવાયેલા હોવાના, અને બાકી રહી ગયા પ્લેસ ત્યાં ગાડી તમારા 2 CL આવી જશે. એટલે કે 2 CL જે છે એના સ્થાન આ રીતના હોવાના, એના પ્રતિબિંબની અંદર આપણે એને આ રીતે બતાવશું. અને જ્યારે આ જે સમઘટક હશે એ એનો ડેક્સ્ટ્રો સમઘટક હશે, અને ત્યારે આ જે હશે તે એનો લિયો સમઘટક આવશે. તો એ જ તમને અહીંયા બતાવ્યું છે. જુઓ ખ્યાલ આવી ગયો કેવી રીતે સંકળાયેલું છે આ બંધારણ. તો આ એનું ત્રીજું બંધારણ હતું. એના પછી જુઓ ક્વેશ્ચન નંબર 9.11, અને એ છે નીચેનાના બધા જ સમઘટકોના ભૌમિતિક અને પ્રકાશીય બંધારણ દર્શાવો. ભૌમિતિક અને પ્રકાશીય બંધારણ દર્શાવો એવું કીધું છે. હવે પ્રકાશીય સમઘટક માટે આપણે યાદ રાખશું કે જેની અંદર દ્વિદંતીય લિગેન્ડ આવેલો હશે અષ્ટફલકીય સંકીર્ણની અંદર, ત્યાં તમને જોવા મળે છે. સૌથી પહેલું ઉદાહરણ જુઓ, અને એ છે CO Cl2 EN ટ્વાઇસ. ચલો સૌથી પહેલાં આપણે એના ભૌમિતિક સમઘટકો બતાવીએ. તો આ જે છે MX2 L2 પ્રકારનો લિગેન્ડ સાથે આવ્યો હોય એવું કહેવાય. MX2 અને L2 હોય ત્યારે મેં તમને કીધું હતું કે એ કયા સમઘટકો બનાવે, તો એ 2 પ્રકારની સમઘટકો બતાવે, સીસ અને ટ્રાન્સ. એની અંદર પણ આ જે L આવ્યું છે એ L L2 પ્રકારનું છે, દ્વિદંતીય લિગેન્ડ છે. એટલે એની અંદર મેં તમને શીખવાડ્યું હતું કે સીસ અને ટ્રાન્સમાં જે ટ્રાન્સ સમઘટક હશે એમાં જનરલી તમે જોશો તો આ ટાઈપનું કંઈ સંકીર્ણ સમજાવેલું હતું, તો આ ટ્રાન્સ સમઘટક પ્રકાશ ક્રિયાશીલ હોતો નથી. તો એ જ તમારું જે સીસ સમઘટક હશે એ પ્રકાશ સમઘટક હશે, અને એના આપણે એના સમઘટકો બતાવશું. તો અહીંયા જુઓ મેં કેવી રીતે બતાવ્યું છે. તો મિડલની અંદર CO છે એની સાથેના જે 2 CL છે, અને 2 CL છે એને આ રીતે દર્શાવી દીધા વીજભાર સાથે, તો આ એનો સી સમઘટક કહેવાય. લિગેન્ડ લિગેન્ડ આવ્યું છે એટલે એનો ટ્રાન્સ સમઘટક બતાવીએ ત્યારે CO મિડલમાં બતાવીએ છીએ. 2 EN મેં તમને આગળ સમજાવ્યું એ રીતના આ રીતે દર્શાવાય, એની સાથેના 2 CL ઉપર નીચે બતાવીએ, તો આ સી સમઘટક અને ટ્રાન્સ સમઘટક તે એના ભૌમિતિક સમઘટક કહેવાય. ટ્રાન્સ સમઘટક પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવશે નહીં, પણ આ જે સી સમઘટક હશે એનું વસ્તુ પ્રતિબિંબ મળે એટલે મેં એની સાથે જ અરીસો એવું લખીને એને મિડલમાં બતાવી દીધું. વસ્તુ પ્રતિબિંબ એટલે CO તો એનું એ જ રહેવાનું. હવે આ જે ડેક્સ્ટ્રોમાં ડાબી બાજુ છે લિયોમાં આપણે એને જમણી બાજુ બતાવશું, EN અહીંયા બતાવી દીધો. ત્યારબાદ બીજો EN જે આ તરફ હતો એ એના પ્રતિબિંબની અંદર EN આ તરફ આવશે ડાબી બાજુ, અને આ જે છે અહીંયા જે જગ્યા ખાલી પડે ત્યાં દર્શાવવાનું રહે એવું શીખવાડ્યું હતું. તો 2 CLને આપણે અહીંયા બતાવી દીધા, તો આ એનો જે હશે એ લિયો સમઘટક હશે. ચલો એની આગળનું સૂત્ર જુઓ, અને એ સૂત્ર જે છે એ છે CO NH3 Cl EN 2 2 પ્લસ. એની અંદર તમને કીધું છે ભૌમિતિક અને પ્રકાશીય સમઘટક દર્શાવો. ચલો ફરીથી આની અંદર EN આવ્યું એટલે LL2 ટાઈપનો સંકીર્ણ આવ્યો, તો એની અંદર જે તમે ભૌમિતિક સમઘટક બતાવશો તો એમાં જે ટ્રાન્સ સમઘટક હશે એ પ્રકાશ ક્રિયાશીલ હશે નહીં, પણ એની અંદરનો જે સી સમઘટક હશે એ પ્રકાશ ક્રિયાશીલ હોય આપણે થિયરીમાં જોઈ જ ગયા છે. તો એનું બંધારણ કેવી રીતે બતાવ્યું છે તે જુઓ. મિડલમાં કોબાલ્ટ લખીને આપ્યો છે, પહેલાં ટ્રાન્સ સમઘટક જોઈ લો કારણ કે એકદમ ઇઝી છે. LL2 અંદર આપણે 2 જે દ્વિદંતીય લિગેન્ડ છે એને આ રીતે બતાવી દઈએ છીએ ટ્રાન્સમાં, અને 2 CL જે છે એને ઉપર નીચે બતાવશું, તો આ ટ્રાન્સ સમઘટક છે એ બિન પ્રકાશ ક્રિયાશીલ છે પ્લસ 2, એટલે એનો કોઈ
તમને પ્રકાશીય સમઘટક નહીં મળશે, પણ વાત આવે જ્યારે શીશ સમઘટકની, તો એના શીશ સમઘટકને મેં કેવી રીતે બતાવ્યો છે તે જુઓ. તો એનો શીશ સમઘટક જે છે પ્રકાશ ક્રિયાશીલ આવશે, એટલે હું મિડલમાં સી ઓ લખી દઉં પહેલેથી. એની સાથે છે જે ઉદાહરણ છે એમાં એને થ્રી સી એલ અને ઈ એન ટ્વાઇસ છે. તો ઈ એન ટ્વાઇસ છે, એમાંના એક ઈ એનને મેં અહીંયા બતાવી દીધો, શીશ સમઘટક છે એટલે બીજો ઈ એન અહીંયા બતાવી દીધો, અને જે બે સી એલ અને એન એચ થ્રી છે એટલે કમ્પલસરી એને આપણે આ રીતે બતાવીએ સી એલ. તો આ એનો શીશ સમઘટક થઈ ગયો, એ પ્રકાશ ક્રિયાશીલ છે. એનું પ્રતિબિંબ બતાવશું, તો એ પ્રતિબિંબમાં શું ચેન્જ આવવાનું, તો જે સી એલ છે તમારો આ તરફ આવશે અને એન એચ થ્રી જે છે એ તમારો ડાબી તરફ જશે, અને ઈ એન જે છે એના સ્થાન તો તમારા દક્ષિણ ભ્રમણીયમાં ડાબી બાજુ હતા, તો વામ ભ્રમણીયમાં એ જમણી તરફ આવવાના ઈ એન. તો આ એનો ડેક્સ્ટ્રો સમઘટક હશે અને આ એનો લિયો સમઘટક, એ જ તમને અહીંયા લખીને આપ્યું છે. જુઓ આ ટ્રાન્સ સમઘટક તો પ્રકાશ ક્રિયાશીલ નથી, જે સી સમઘટક છે એની અંદર જે છે એ વસ્તુ પ્રતિબિંબ સાથે સંકળાયેલું છે, એમાં જે બે ઈ એન છે આ ડેક્સ્ટ્રો છે એનું જ લિયો બતાવ્યું, ત્યારે એ જે પોઝિશન હતી એનું વસ્તુ પ્રતિબિંબ હોય એવું દેખાય છે. બાકી રહી ગયા બે સી એલ અને એક સી એલ અને એન એચ થ્રી, તો એને આ રીતે દર્શાવ્યા છે લિયોમાં. એટલે મેઇન જે રીતે સૂત્ર તમને યાદ રખાવડ્યા હતા એ જો તમને યાદ હોય તો તમે કોઈપણ સમઘટક દોરી શકો. અને એની અંદરનું જ લાસ્ટ સૂત્ર જુઓ, સીઓ એન એચ થ્રી ટ્વાઇસ સી એલ ટુ ઈ એન પ્લસ. ચલો આ સૂત્ર અને એના પછીનું જે સૂત્ર ક્વેશ્ચન છે એની અંદર થોડુંક અલગ છે. શું અલગ છે? તો આમાં ઈ એન છે એની સંખ્યા એક છે, સી એલ બે છે અને એન એચ થ્રી ટ્વાઇસ છે, અને આપણે એના ભૌમિતિક સમઘટકો બતાવવાના છે અને એની અંદરથી કયા પ્રકાશ ક્રિયાશીલ છે તે બતાવવાનું. તો સૌથી પહેલાં ભૌમિતિક સમઘટકતાની અંદર આ બે સી એલ અહીંયા બતાવી દીધા એવું લાગે છે સીસમાં, અને આ જે બે સી એલ છે એને ક્રોસમાં બતાવ્યું એટલે એનો ટ્રાન્સ સમઘટક થઈ જવાનું. તો પહેલાં જે બે સૂત્ર છે એમાં જુઓ, બે સી એલને આપણે આ રીતે બતાવી દીધા છે, હવે એની સાથે બે એન એચ થ્રી છે અને ઈ એન છે એને કમ્પલસરી આપણે આ રીતે બતાવીએ ઈ એન, અને જે બે એન એચ થ્રી છે તમારા એ આ રીતના થવાના. એના બીજા સૂત્રની અંદર શું થશે, તો આ સી એલ અને આ એન એચ થ્રી છે એના સ્થાન બદલી શકે અને સમઘટક બનાવી શકે. તો એન એચ થ્રી અહીંયા છે અને સી એલ અહીંયા છે, બાકીનું બે એનું એ જ છે અને અહીંયા ઈ એન દર્શાવ્યો છે, અને જ્યારે ક્રોસમાં હશે ત્યારે બે સી એલ જે છે એને આપણે આ રીતે બતાવ્યું છે ઈ એન અહીંયા આવશે. બીજા બંધારણમાં પણ અહીંયા અહીંયા છે ને બે સી એલ જે છે, સોરી બે એન એચ થ્રી છે એને આપણે અહીંયા આ રીતે બતાવ્યું છે. હવે એનું જ આ જે છે બીજું બંધારણ, ત્યાં ગાડી બે સી એલને આપણે ક્રોસમાં બતાવી દીધા એટલે બે એન એચ થ્રી જે બાકી રહે એને કમ્પલસરી આપણે આ રીતે બતાવવા પડે. તો આ જે સૂત્ર છે એના સમઘટકો થશે. અને લાસ્ટ ક્વેશ્ચન જુઓ, અને એ છે ક્વેશ્ચન નંબર 9.12. એમાં તમને કીધું છે પી ટી એન એચ થ્રી બી આર સી એલ પી વાયના ભૌમિતિક સમઘટકો દોરો અને તેમાંના કેટલાક પ્રકાશ ક્રિયાશીલ ઘટકતા દર્શાવશે, પ્રદર્શિત કરશે તે જુઓ. હવે આ જે સંકીર્ણ આવ્યું છે એની અંદર એમ છે, એની સાથે એક બે ત્રણ અને ચાર, ટોટલ ચાર લિગેન્ડ આપ્યા છે. તો અષ્ટફલકીય સંકીર્ણ તો બનવાનું જ નહીં, એટલે આપણે જે પણ સમઘટકો દોરશું એના માટે આપણે એવું કહી શકીએ કોઈ પણ સમઘટક હશે એ પ્રકાશ ક્રિયાશીલતા ન બતાવે, કારણ કે સમચોરસ બંધારણ દર્શાવતા સમઘટકોની અંદર પ્રકાશીય સમઘટકતા ઉદ્ભવતી નથી. હવે આની અંદર અલગ વસ્તુ શું છે, ચારે ચાર જે લિગેન્ડ આપ્યા છે એ અલગ અલગ આપ્યા છે, એટલે એના બંધારણ જ્યારે દર્શાવો ત્યારે યાદ રાખજો એમ એલ ફોર પ્રકારનું સંકીર્ણ છે, પણ એમાં એલ જે છે એ તમારો હિટ્રોલેક્ટિક એટલે અલગ અલગ લિગેન્ડ છે. એટલે આપણે જ્યારે એનું પહેલું સૂત્ર દોરશું તો એ પહેલાં સૂત્રની અંદર શું બતાવી દઈએ, પહેલાં બંધારણની અંદર તો મિડલમાં પ્લેટિનમ બતાવી દીધો, હવે તમારી મરજી છે તમારે કયો લિગેન્ડ કઈ બાજુ બતાવવાનો. તો આની અંદર એટલું યાદ રાખજો એન એચ થ્રી અને પી વાય પહેલાં બંધારણમાં આ રીતે લખ્યું, તો ત્યારે જે સી એલ છે અને બી આર છે એને આપણે આ રીતે લખી દીધું. એનું જ બીજું બંધારણ દોરશું ત્યારે સી એલ અને બી આરના સ્થાન બદલશું એટલે અહીંયા ગાડી આવશે બી આર અને અહીંયા આવશે સી એલ. ચલો તો પહેલાં બે બંધારણીય સૂત્ર જુઓ, સમઘટકતાની અંદર તમને કીધું તેમ એન એચ થ્રી પી વાય બતાવ્યું છે અને અહીંયા સી એલ છે અને અહીંયા બી આર છે, એના બીજા સૂત્રની અંદર બી આર અને સી એલ જે હશે એના સ્થાન બદલાશે તો જ એનો સમઘટક મળશે. અને જે લાસ્ટ બંધારણ હશે એની અંદર શું થશે, તો એની અંદર જે પી વાય છે અને બી આર છે તે
આપણા સ્થાન બદલેલા હોય એવું લાગે છે. તો અહીંયા આગળ બીઆર છે અને અહીંયા પીવાય છે અને અહીંયા સીએલ. હવે આની જગ્યાએ તમે સીએલ અહીંયા લખ્યું હતું અને એનએચ 3 અહીંયા લખતે અને ફરીથી જો બંધારણ દર્શાવતે તો આની અંદરથી જ કોઈક એક સૂત્ર જે હોય તે આવશે, એના સિવાયના આવી નહીં શકે. એટલે આપણે એવું કહી શકીએ કે જ્યારે આ ટાઈપનું સૂત્ર આપ્યું હોય તો ટોટલ 3 સમઘટકો એની અંદર ઉદ્ભવી શકે. તો આ રીતે તમે બધી સમઘટકતા દર્શાવી શકો.